We are the ploggers. We are the kids. Na hum karenge na? Karenge. Na hum karenge na? Karenge. Roko em? Roko. Maru Gandhinagar. We are the ploggers. We are the kids. We are the ploggers. We are the kids. हम आज यहाँ पे प्लॉगिंग करने आए हैं सेक्टर 20 सेक्टर 17 टाउन हॉल. प्लॉगिंग में एक्चुअली बेसिकली हम जॉगिंग करते करते प्लास्टिक पिकअप करते हैं. આપણા ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે કે આપણો ભારત દેશ ખૂબ સુંદર અને સ્વચ્છ બને, અને જે એમનું સ્વપ્ન છે તેને આપણા સર્વે ભેગા મળીને પૂર્ણ કરવું જોઈએ. માટે આપણા ભારત દેશના ગુજરાત રાજ્ય તથા ગાંધીનગર શહેરના તમામ માણસો એટલે કે રહેવાસીઓએ તય કરવું જોઈએ કે આપણો ભારત દેશ સ્વચ્છ કરવા માટે આપણેથી શરૂઆત કરવી પડશે, જેથી આપણો ભારત દેશ સર્વ રીતે સ્વચ્છ અને સુંદર બની શકે. કે આપણે રોજનું એક કલાક ગંદકી માટે ફાળવીએ તો આજે આપણું ગુજરાત ખૂબ સરસ ને સાફ થઈ રહી છે. હું બધા લોકોને એટલો કહીશ કે જો કદાચ તમે કચરો ઉઠાવી ન શકો પણ એટલો જરૂર પ્રયત્ન કરો કે પોતાનાથી તમે કચરો ફેલાવો પણ નહીં. અને જો આપણે એનું થોડું પણ શરૂ કરીશું તો આપણે ગાંધીનગર આખા ભારતને આખા વર્લ્ડને ક્લીન બનાવી શકીશું. જેમ કે સ્વીપર્સ, એ લોકો કચરો ઉઠાવે તો એમને કેવું ફીલ થતું હશે? આપણને આટલી તકલીફ થઈ તો એ લોકોને તો ફીલ જે થતું હશે એ આજે અમે ફીલ કર્યું. એન્ડ કચરો ફેલાવનાર આપણે જ છે, એક વેલ એજ્યુકેટેડ પર્સન જ કચરો ફેલાવે છે. આઈ થિંક વન ઓફ ધ ફેમસ લાઇબ્રેરી ઇન ધીસ ગુજરાત સ્ટેટ. યહાં કે જો બચ્ચે હૈ યે યહાં પે પઢને કે લિયે આતે હૈ ઓર યે સબ બહોત પઢને વાલે હૈ લેકિન યે આને કે લિયે ખાના પીના યહાં કરતે હૈ ઓર જિતને ભી મે સામાન ઉઠા રહે હૈ હમને. પિછલી વાર હમને 2.5 ક્વિન્ટલ ઉઠાયા થા और आज हम एक बार गाड़ी एक बार भर चुके हैं सर. कब ने भर दिया? अभी फिर से बैग लेके आए हुए हैं. मुझे समझ में नहीं आता कि पढ़ने वाले कैसे हैं, ये कैसी पढ़ाई पढ़ते हैं. कि बुक्स की पढ़ाई तो करते हैं लेकिन बाहर आके कचरा फैलाते हैं. सो दे आर लिटल बुक्स, एक्चुअली दे आर लिटल बुक्स. द स्टूडेंट्स कमिंग टू दिस लाइब्रेरी आर लिटल बुक्स. कचरे वाला कौन है? कचरे वाला कौन है? शेम शेम शेम, बट वी विल डू इट. हम इसे फिर से साफ करते जाएंगे, हम इसे फिर से साफ करेंगे. ओके, लेट्स गो. हाय सर. हाय सर. जय हिंद. जय हिंद. ये वाले कौन हैं? वो द गॉड ब्लेस देम. મહાનગરપાલિકા તરફથી કાપડની બેગનું પણ વિતરણ કરવામાં આવ્યું છે કે જે વોલ્યુન્ટિયર્સ આ કામગીરી સાથે જોડાયા છે એમના ઘરે શાકભાજીની પ્લાસ્ટિકની થેલી ન લઈ જવી પડે. અને આના સંદર્ભે મહાનગરપાલિકા તરફથી કાપડની બેગનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. આજે અમારા બાળકો સાથે જોયું કે દરેક જગ્યાએ બાળકોએ કચરો વીણો અને એની સાથે કસરત થઈ, ડાન્સ કર્યો, સ્ટ્રેસ ફ્રી અનુભવ કર્યો. હું એટલું જ કહીશ કે દરેક બાળક સ્ટ્રેસ ફ્રી રહે, સ્વસ્થતા જાળવે. અને આજે શરૂઆત મારાથી કરીશ, મારા પરિવારથી કરીશ. હું કચરો પોતે નહીં ફેંકું અને કચરો કોઈ નહીં નાખવા દઉં એવો સંકલ્પ કરીશ તો ક્યાંય વાંધો નહીં આવે. એક શરૂઆત તમારાથી થાય તો એનો એક આખો સંવાદ, એક આનો મેસેજ લોકોમાં જતો હોય છે. અને તમે તો વિદ્યાર્થી છો એટલે આવનારા ભારતનું ભવિષ્ય.
એ ભારતને વધારે સારું સ્વચ્છ કેમ બનાવી શકાય એમાં તો નાની ભાગીદારી બને અને આપ ભવિષ્યમાં ભાગરૂપે સ્વચ્છતા અભિયાનને પણ સાથે લઈ ચાલો એવી અભ્યર્થના સાથે આપ સૌને આશીર્વાદ આપું છું. આજે આજે 25-50 લોકો ભેગા થયા છે તો જે લોકો દૂર ઉભા છે એમને કંઈક થશે કે આ લોકો શું કરે છે, પછી એમને મગજમાં કંઈક આવે કે આ દુનિયાથી હટકે કંઈક કામ કરનારા માણસો છે, તો આમાં બહુ ઓછા લોકો હોય છે, પણ એ ઓછા લોકો છે ને હજારોને પાછા પડતા હોય છે. તો તમારું જે સ્પિરિટ છે, આપણા બધાનું જે કામ છે, એ ખરેખર તો પર્યાવરણને શુદ્ધ રાખવાનું કામ છે. જેટલી સ્વચ્છતા હશે એટલું આરોગ્ય આપણું જળવાશે. અગસ્તથી 3 પ્રોગ્રામ મેં અકેલે કર્યું, IIT ગાંધીનગર સે લેકર કે પલજ એક ગાંવ પડતા હૈ ઓર વહાં પે નાઇપર એક ઇન્સ્ટિટ્યૂટ હૈ, ઇન્ડિયન એરફોર્સ કા કેમ્પસ હૈ. ઇસ તરફ મેં અકેલા પહેલે પ્રોગ્રામ કરતા હતા, ધીરે ધીરે યે સિલસિલા બઢા ઓર મુજે 2 યા 3 વોલન્ટિયર્સ મિલતે ચલે ગયે ઓર સપ્ટેમ્બર મેં આકર કે મેરે પાસ 20 વોલન્ટિયર હો ગયે. 20 વોલન્ટિયર બોલે તો 20 પ્રોગ્રામ. જબ મુજે લગા કે અબ કામ કરને કે લિયે મેરી શક્તિ ઇન્ટુ 20 હો ચુકી હૈ, મેરે જો અપને વિચાર હૈ ઇન્ટુ 20 હો ચુકા હૈ, તો મેને જાકર કે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન સે રિક્વેસ્ટ કી કે મેં એક એસી છોટી સી કોશિશ કર રહા હું જિસમે મેરે 20 વોલન્ટિયર ભી મેરે સાથ હૈ. તો ઉનકા મુજે બહોત સહયોગ મિલા, ઉન્હોને કહા કે હમ આપકે સાથ હૈ ઓર ઉસકે બાદ હમ યાની કે અર્થી ડુમિટી ફાઉન્ડેશન ઓર ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન હમને મિલકે કામ કિયા. અબ યે કામ હમ કરતે કૈસે, હમ લોગ સ્કૂલો મેં જાતે, હમ લોગ ઇન્સ્ટિટ્યૂટ્સ જાતે, હમ કોલેજ જાતે, યુનિવર્સિટી જાતે, ઉનસે હમ રિક્વેસ્ટ કરતે હૈ કે આપ હમે અપને બચ્ચો સે બાતે કર લેતે, હમ બચ્ચો કે સાથ બાત કરતે હૈ, ઉનકો એક ટ્રેનિંગ દેતે હૈ, વો ટ્રેનિંગ હમારી 3 ઘંટે કી હોતી હૈ. ઉસ ટ્રેનિંગ કે બાદ ઉસ સન્ડે કો હમ લેકે ઉનકો ગ્રાઉન્ડ મેં આ જાતે હૈ. ગ્રાઉન્ડ મેં કહા જાતે હૈ, ગાંધીનગર કે કિસી ભી વાર્ડ મેં જાતે હૈ ઓર ઉનકો દેતે હૈ હમ એક ગ્લવ, એક બેગ ઓર અગર બારિશ કા મોસમ હોતા હૈ તો એક માસ્ક ભી દેતે હૈ ઓર ફિર હમ ચલતે હૈ 3 સે લેકે 6 કિલોમીટર તક કી ડિપેન્ડિંગ અપોન ધ કિતની કિતની ક્ષમતા હૈ, એજ ગ્રુપ ક્યા હૈ ઉનકા, વી ગો ફોર એ રનિંગ. ઓર જબ હમ રન કે લિયે જાતે હૈ તો સાથ મેં કચરા ભી ઉઠાતે હૈ.